હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે ફક્ત 15 જ મિનિટમાં ગાઢો અને ક્રીમી રજવાડી દૂધપાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે મારી જણાવેલા આ પરફેક્ટ માપ સાથે આ દૂધપાક બનાવશો તો ફક્ત 15 જ મિનિટમાં એકદમ પરફેક્ટ ગાઢો દૂધપાક બનીને તૈયાર થઈ જશે. આજે આપણે થોડી અલગ રીતે આ દૂધપાક બનાવીશું. જો તમે એકવાર આ રીતે આ દૂધપાક બનાવીને ખાશો તો હંમેશા આ જ રીતે ખાવાનું પસંદ કરશો. આ એટલો ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક કઢાઈ બરાબર ધોઈને ગરમ કરવા મૂકી દઈશું, જેથી જો પાણીનું એમાં લેયર હશે તો દૂધ તળિયામાં ચોંટી નહીં જાય. હવે એની અંદર આપણે 2 થેલી જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરવાનું છે. જો દૂધ ફૂલ ફેટ હશે તો ખીર કે દૂધપાક જે કંઈ પણ બનાવશો એ જલ્દી ગાઢું થઈ જશે. દૂધને વધારે ઉકાળવું નહીં પડે. 1 લીટર જેટલું આ દૂધ લીધું છે. એની અંદર હવે આપણે એક ઉભરો આવવા દઈશું. જ્યાં સુધીમાં દૂધમાં ઉભરો આવે ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં અડધો કપ મિલ્ક પાવડર અને એની અંદર 1/3 કપ જેટલું દૂધ ઉમેરી દઈશું. બરાબર આપણે આને મિક્સ કરીને એક પેસ્ટ બનાવી લેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, સરસ આ મિક્સ થઈ ગયું છે અને આ રીતે મેં એક પેસ્ટ બનાવી લીધી છે, જેને હવે આપણે સાઈડ પર રહેવા દઈશું. હવે એક નાના પેનની અંદર મેં થોડું પાણી ઉકાળવા માટે મૂકી દીધું હતું. એની અંદર આપણે પિસ્તા અને બદામ બ્લાન્ચ કરીશું. તો મેં 10 થી 12 બદામ અને 15 થી 20 પિસ્તા લીધા છે. એ આપણે ગરમ પાણીમાં ઉમેરીને 2 થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકાળી લેવાના છે. બે થી 3 મિનિટ બદામ અને પિસ્તાને બ્લાન્ચ કર્યા પછી તમે જોશો તો સરસ એ ફૂલી ગયા છે. ઉપરની જે સ્કીન છે એ પણ સોફ્ટ થઈ ગઈ હશે. તો હવે આપણે ગેસ બંધ કરીને એનું બધું જ પાણી નિતારી દઈશું અને થોડું એને ઠંડુ થવા દઈશું. જ્યારે બદામ પિસ્તા થોડા ઠંડા થઈ જાય ત્યારે આપણે ઉપરથી આ રીતે જે સ્કીન છે એની એ રિમૂવ કરી લઈશું. બ્લાન્ચ કરેલા છે, ઉકાળેલા છે ગરમ પાણીમાં, એટલે આરામથી એની સ્કીન જે છે નીકળી જશે. હવે આપણે પતલી પતલી સ્લાઇસમાં એને કટ કરી લઈશું. જો તમારે આ બદામ પિસ્તાને બ્લાન્ચ ના કરવા હોય તો તમે 7 થી 8 કલાક માટે કે પછી આખી રાત માટે પલાળીને પણ રાખી શકો છો. પછી એની સ્કીન કાઢીને ચોપ કરી લેવાના છે. પણ ઇન કેસ જો તમે એને પલાળવાનું ભૂલી ગયા હોય તો તમે આ રીતે બ્લાન્ચ કરીને પણ યુઝ કરી શકો છો. તો અહીંયા બધા જ બદામ પિસ્તાને મેં કટ કરી લીધા છે. 3 થી 4 મિનિટ પછી તમે જોશો તો આપણા દૂધમાં પણ સરસ એક ઉભરો આવી ગયો છે. તો હવે એની અંદર આપણે પલાળેલા બાસમતી ચોખા ઉમેરી દઈશું. અહીંયા મેં મેઝરિંગ સ્પૂનનું જે ટેબલ સ્પૂન આવે છે એનાથી જ માપીને 2.5 ટેબલ સ્પૂન એટલે કે 2.5 ટેબલ સ્પૂન કાચા બાસમતી ચોખા લઈને 15 મિનિટ પહેલાં પલાળી દીધા હતા. બાસમતી ચોખા જે છે જલ્દી ચડી જાય છે અને સ્વાદ પણ સારો આવે છે દૂધપાકનો. તો જો તમે એનો યુઝ કરશો તો વધારે સારું રહેશે, નહીં તો તમે નોર્મલ બીજા કોઈ પણ ચોખા યુઝ કરી શકો છો. તો બરાબર આપણે ચોખાને દૂધમાં મિક્સ કરી લઈશું અને હવે એમાં આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું. તો જ્યારે મેં ચોખા પલાળ્યા હતા ત્યારે 15 મિનિટ પહેલાં જ મેં 2 ટેબલ સ્પૂન ગરમ દૂધ લઈને 2-3 ચપટી કેસર પણ પલાળી દીધું હતું. બરાબર મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ પર હવે 5 થી 7 મિનિટ માટે એને ઉકાળવાનું છે. 5 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે જે ચોખા છે એ આ રીતે ઉપર આવી ગયા છે. એનો મતલબ છે કે ચોખા સરસ ચડી ગયા છે. જો તમે એક ચોખાનો દાણો લઈને એને ચેક કરશો તો સરસ એ મેશ થઈ જશે. બાસમતી ચોખા જલ્દી ચડી જાય છે એટલે જ મેં એનો યુઝ કર્યો છે. તો ચોખા તમે જોઈ શકો છો સરસ મેશ થઈ ગયા છે. તો બરાબર ચોખા ચડી જાય એ પછી આપણે જે એમાં મિલ્ક પાવડરની પેસ્ટ બનાવીને રાખી હતી એ ઉમેરી દઈશું. મિલ્ક પાવડર ઉમેરવાથી દૂધ જે છે એને આપણે વધારે ઉકાળવું નહીં પડે. જલ્દીથી દૂધપાક આપણો એકદમ ગાઢો થઈ જશે. તો બરાબર મિક્સ કરીને હવે આપણે એની અંદર બ્લાન્ચ કરેલા બદામ અને પિસ્તા ઉમેરી દઈશું. રજવાડી દૂધપાક છે તો ડ્રાયફ્રૂટ અને કેસર બધાની ક્વોન્ટિટી આપણે થોડી વધારે પડતી રાખીશું. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલી ચારોલી એડ કરીશું. 1 ચમચી આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. હવે આપણે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. એ છે કાજુ, બદામ અને પિસ્તાનો પાવડર. તો અહીંયા મેં 7 થી 8 બદામ, 5 થી 6 કાજુ અને 8-10 પિસ્તા લઈને મિક્સરમાં એને અધકચરા એવા ક્રશ કરીને પાવડર કર્યો છે. તો આ ડ્રાયફ્રૂટનો આપણે પાવડર એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે અને છેલ્લે આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. જ્યારે પણ તમે ખીર કે દૂધપાક બનાવતા હોય તો એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે ચોખા ચડી જાય એ પછી જ એમાં આપણે ખાંડ ઉમેરીશું, નહીં તો જો પહેલાં ખાંડ ઉમેરી દઈશું તો ચોખા કાચા જ રહી જાય છે. તો અહીંયા એમાં મેં 1/3 કપ જેટલી ખાંડ એડ કરી છે. જે આપણે પહેલાં મિલ્ક પાવડરની પેસ્ટ એડ કરી એમાં પણ મીઠાશ હોય છે, તો ખાંડ વધારે નથી ઉમેરી. ખાંડની ક્વોન્ટિટી તમે તમારા અકોર્ડિંગ વધારે ઓછી કરી શકો છો. તો 3 થી 4 મિનિટ હવે આપણે આને ઉકળવા દેવાનું છે, જેથી ખાંડનું પણ પાણી બધું બળી જાય.
3 થી 4 મિનિટ હજી ઉકાળ્યા પછી એટલે કે ટોટલ 15 મિનિટ પછી આપણો રજવાડી દૂધપાક બનીને તૈયાર છે. દૂધપાક છે તો કન્સિસ્ટન્સી એકદમ ખીર જેવી ગાઢી નથી હોતી, આ રીતે મીડિયમ કન્સિસ્ટન્સી જ હોય છે. તો છેલ્લે હવે આપણે એમાં 2 થી 3 ચપટી જેટલું જાયફળ છીણી લઈશું. જાયફળથી દૂધપાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પણ એનો ફ્લેવર એકદમ સ્ટ્રોંગ હોય છે, તો વધારે ના છીણવું. તો બસ 2 થી 3 ચપટી જ મેં અહીંયા જાયફળ છીણ્યું છે. હવે બરાબર મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને અત્યારે આ દૂધપાક એકદમ ગરમ છે, તો આપણે એને થોડો રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડો થવા દઈએ, પછી આપણે એને સર્વ કરીશું. તો દૂધપાક હવે આપણો રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે, તો હવે એને આપણે સર્વ કરી લઈએ. આ દૂધપાકને તમે પહેલેથી બનાવીને ફ્રીજમાં રાખીને ઠંડો કરીને પણ સર્વ કરી શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. શ્રાદ્ધમાં તમે એને પૂરી સાથે કે પછી એમને પણ ખાઈ શકો છો. દરેક ગુજરાતી ઘરોમાં શ્રાદ્ધમાં દૂધપાક ચોક્કસથી બને છે, તો તમે પણ આ વર્ષે આ રેસીપી ટ્રાય કરજો. એને ગાર્નિશિંગ માટે આપણે થોડા સૂકા ગુલાબની પાંખડી અને થોડા ઝીણા સમારેલા પિસ્તા એડ કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રજવાડી દૂધપાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.